અર્પિતા રેસીપીમાં તમારું સ્વાગત છે। આજે હું અર્પિતા તમારી સાથે છોલે ચણાની રેસીપી શેર કરીશ, જે ભટુરે, રોટલી, પરાઠા સાથે ખાઈ શકાય છે અને ચટાકેદાર હોય છે, ખૂબ જ ટેસ્ટી હોય છે, સાથે સાથે હેલ્ધી પણ હોય છે। તો બનાવીએ ચટાકેદાર છોલે ચણા। મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો, ઓલ નોટિફિકેશન પર ક્લિક કરો, જેથી તમને મારી ટેસ્ટી યમી વાનગીની નોટિફિકેશન પહેલાં મળી જાય। અહીંયા મેં કાબુલી ચણા લીધા છે, 250 ગ્રામ છે, જેને ગરમ પાણીમાં 3 થી 4 કલાક પલાળી રાખીને કુકરમાં 3 થી 4 વિસલ વગાડી દીધી છે અને બાફીને તૈયાર કરી દીધા છે। ચણા આવી રીતના બફાઈ જવા જોઈએ। ગ્રેવી તૈયાર કરવા માટે મેં અહીંયા ડુંગળી 3 થી 4 નાની લીધી છે, 2 ટામેટા છે, લસણ, આદુ એક ટુકડો લીધો છે જેને સમારી લીધું છે, જીરું, છોલેનો ગરમ મસાલો લીધો છે, ધાણા જીરું પાવડર, લાલ મરચું, હળદર, મીઠું, આમચૂર પાવડર લીધો છે અડધી ચમચી, કસ્તુરી મેથી 1 ચમચી લીધી છે, 1 તમાલપત્ર, ઇલાયચી, તજ અને 2 લવિંગ લીધા છે, ધાણાને સમારી લીધા છે, 2 લીલા મરચાં લીધા છે અને તેલ। સૌપ્રથમ મિક્સર જાર લઈશું। એમાં જે લસણની કળી છે 9 થી 10 લીધી છે, નાની છે, અને આદુના 3 નાના નાના ટુકડા લીધા છે। એમાં જે ડુંગળી છે એને કટ કરીને લઈ લઈશું। ગ્રેવી કરી દઈએ। ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, તો આપણે એને નીકાળી દઈશું। હવે જે ટામેટા લીધા છે એને આવી રીતના વચ્ચેથી કટ કરી લઈશું। એમાં 2 થી 3 ચમચી જે આપણે બાફેલા ચણા છે એને લઈ લઈશું અને એની ગ્રેવી તૈયાર કરી દઈએ। ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે એને પણ બાઉલમાં નીકાળી દઈશું। મરચાંને ઝીણા સમારી દઈએ। હવે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, તો હવે એને આપણે સાતરી લઈશું। પહેલા તેલ લઈ લઈશું, તેલ ગરમ થાય એટલે આપણે તજ લીધું છે એ લઈ લઈશું, તમાલપત્ર 1, 2 લવિંગ, નાની 3 ઇલાયચી, એને બરાબર સાતરી લઈશું। સંતરાઈ જાય એટલે આપણે આજે જીરું લીધું છે એ લઈ લઈશું, મોટી 1 ચમચી લીધું છે, એને બરાબર સાથે લઈશું। સરસ સતરાઈ ગયું છે અને સરસ સુગંધ આવી રહી છે મસાલાની। તો હવે આપણે એમાં લસણ, આદુ અને ડુંગળીની પેસ્ટ લઈ લઈએ, બરાબર સાતરી લઈશું। ડુંગળી અને લસણ કાચું ના રહેવું જોઈએ, નહીં તો ગ્રેવીનો ટેસ્ટ બદલાઈ જાય છે, એટલે સરસ સતળાઈ જવું જોઈએ। સરસ
શેકાઈ ગઈ છે અને સરસ સુગંધ આવી રહી છે. તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. આ સમયે આપણે જે ટામેટાં અને ચણાને ક્રશ કરી લીધા હતા એ લઈ લઈશું અને એને પણ આપણે 2 થી 3 મિનિટ સાતરી લઈશું. એમાં આપણે મસાલો લઈ લઈએ. ધાણા જીરું પાવડર છે, નાની મેં અહીંયા 2 ચમચી લીધી છે. હળદર 1 ચમચી, લાલ મરચું અને કાશ્મીરી લીધું છે, જેનાથી કલર સરસ આવે. તમને જેવું તીખું જોઈતું હોય એટલું તમે મરચું પ્રમાણમાં લઈ શકો છો. મરચાં જે કટ કરી લીધા છે લઈ લઈશું અને બરાબર સાતરી લઈશું. હવે આપણે એમાં મીઠું ટેસ્ટ પ્રમાણે લઈ લઈશું. ચણા બાફતી વખતે પણ મેં એડ કર્યું હતું એટલે ટેસ્ટ પ્રમાણે લઈ લઈએ. ગ્રેવીને આપણે 2 થી 3 મિનિટ કૂક થવા દઈશું. ગેસ આપણે ધીરો રાખવાનો છે. ગ્રેવીને હવે આપણે ચેક કરી લઈએ. સરસ કૂક થઈ ગઈ છે. સમયે આપણે જે ચણા બાફેલા છે એ લઈ લઈએ અને બરાબર મિક્સ કરી લઈશું. એમાં આપણે પાણી એડ કરીશું. આ સમયે આપણે જે કસ્તુરી મેથી લીધી છે એને હાથથી ક્રશ કરી લેવાની લઈ લઈશું. જે ગરમ મસાલો લીધો છે એ લઈ લઈએ. છોલે ચણાનો મસાલો લીધો છે મેં અહીંયા. તમે એની જગ્યાએ ગરમ મસાલો પણ લઈ શકો છો. અહીંયા જે મેઇન વસ્તુ લેવાની છે એ લઈ લઈશું. મેં અહીંયા અડધી ચમચી આમચૂર પાવડર લીધો છે, એનાથી ટેસ્ટ બહુ સારો આવે છે. એની જગ્યાએ ના હોય તો તમે લીંબુ પણ લઈ શકો છો. હવે બરાબર મિક્સ કરી લઈશું. થોડી કોથમીર એડ કરી દઈએ.
હવે આપણે એની પર ઢાંકણ ઢાંકી દઈએ અને 2 થી 3 મિનિટ કૂક થવા દઈશું. ચેક કરી લઈશું. આવ સરસ સુગંધ આવી રહી છે છોલે ચનાની અને ખૂબ ટેસ્ટી બની ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને એને સર્વ કરી લઈશું. મેં કઢાઈમાં એને સર્વ કરી લીધા છે. એની ઉપર આપણે થોડી કોથમીર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, ગરમા ગરમ છોલે ચના બનીને તૈયાર થઈ ગયા છે. ખૂબ સરસ ટેસ્ટી બન્યા છે. તમે પણ આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને કોમેન્ટમાં લખજો કે તમને ટેસ્ટમાં કેવા લાગ્યા. લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. હવે હું એક નવી રેસીપી લઈને આવીશ. થેન્ક યુ.